ભવ્ય પાર્શ્વનાથ દેરાસર ઉત્તર ગુજરાતમાં આવેલું જૈન સમાજની કીર્તિ ગાથા ગાતું હોય એવું એકમાત્ર ભવ્ય દેરાસર એટલે શંખેશ્વરનું પાર્શ્વનાથ ભક્તિ વિહાર. પદ્મ સરોવર આકારનું પાર્શ્વનાથ દેરાસર પાટણ જિલ્લાના શંખેશ્વરમાં આવેલું છે. પ્રાચીન સમયમાં કૃષ્ણ ભગવાને અહીં શંખનાથ કર્યો હોવાથી શંખેશ્વર શંખપુરના નામથી ઓળખાતું હતું. શંખેશ્વર એ પાલિતાણા પછીનું બીજું જૈન ધર્મનું મહત્વનું યાત્રાધામ છે. શંખેશ્વરમાં પાર્શ્વનાથ મંદિરના નિર્માણ માટેની કથા પણ રસપ્રદ છે. એવું કહેવાય છે કે આ સ્થાન પર અષાઢી નામે શ્રાવકના મનમાં નિર્વાણ અને મોહ માયાથી છુટકારો જેવા પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. તેના પ્રશ્નોના જવાબમાં જૈન ધર્મના નવમા તીર્થકર દામોદર સ્વામીએ કહ્યું કે જૈન ધર્મમાં પાર્શ્વનાથ 23મા તીર્થકર થશે અને તમે તેમના મુખ્ય ગણધર આર્યાધુષા થશો અને તે તમને મોક્ષ અપાવશે. ત્યારથી તેઓ ભગવાન પાર્શ્વનાથની ભક્તિ કરવા લાગી ગયા. બસ ત્યારે જ શંખેશ્વરમાં પહેલી વખત પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર બન્યું હતું. શંખેશ્વરના નવા 108 પાર્શ્વનાથ દેરાસરના નિર્માણમાં ગુરુ પ્રત્યે શિષ્યનો અવર્ણનીય આદર ભાવ સમાયેલો છે. જૈન મુનિ ભક્તિ સુરેશ્વરજી મહારાજની અંતિમ ઈચ્છા હતી કે પોતાના જીવનની છેલ્લી આરાધના શંખેશ્વરમાં કરવી. ભક્તિ સુરેશ્વરજી મહારાજે પોતાની અંતિમ ઈચ્છા પ્રમાણે છેલ્લી આરાધના શંખેશ્વરમાં કરીને નિર્વાણ પામ્યા. તેથી તેમના શિષ્ય દ્વારા જૈન સમાજના પૂજનીય અને ધાર્મિક રીતે મહત્વના 108 પાર્શ્વનાથ તીર્થનું નિર્માણ કરાવ્યું. પાર્શ્વનાથ દેરાસર વિશાળ જગ્યામાં ફેલાયેલું છે. વિશાળ જગ્યામાં ફેલાયેલું દેરાસર પાર્શ્વનાથ ભગવાનની 108 મનોહર નયનરમ્ય પ્રતિમાઓથી સુશોભિત છે. પ્રતિમાઓમાં પાર્શ્વનાથની મુખ્ય પ્રતિમા ઉત્કૃષ્ટ રીતે કંડારેલી છે. અહીંયા એક સાથે 108 તીર્થોના દર્શન અને પૂજનનો લાભ લઈ શકાય છે. પાર્શ્વનાથ દેરાસર 116 દેવકુલિકાઓના અને 108 શિખરોથી સુશોભિત છે. પાર્શ્વનાથ દેરાસરમાં નાનામાં નાનું શિખર 37.5 ફૂટ ઊંચું અને સૌથી ઊંચું શિખર 72 ફૂટનું છે. બે ઉપમંદિરોથી શોભતું મુખ્યત્વે મકરાણાના આરસનું પાર્શ્વનાથનું મુખ્ય મંદિર આવેલું છે. પાર્શ્વનાથ દેરાસરનું બાંધકામ ભારતમાં મળતા પથ્થરોમાં પ્રથમ કક્ષાના અને કલા કોતરણી માટે ઉત્તમ એવા બંસી પહાડપુરના પથ્થરથી કરવામાં આવ્યું છે, જેમાં અતિ ઉત્તમ કોતરણી કરીને બનાવવામાં આવ્યું છે. ઊંચો અને વિશાળ કલાત્મક પ્રવેશદ્વાર આ દેરાસરની સુંદરતા વધારે છે. પાર્શ્વનાથ દેરાસરમાં આજના સમયની કલા કોતરણીનો ઉત્તમ નમૂનો જોઈ શકાય છે. પાર્શ્વનાથ ભગવાન ઉપર જૈન ધર્મ સિવાય અન્ય ધર્મના લોકોને પણ અખૂટ શ્રદ્ધા હોવાથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દાદાના દર્શને આવે છે. પૌરાણિક ગ્રંથોમાં પણ શંખેશ્વર તીર્થનું મહત્વ હોવાથી દર પૂનમે દર્શનાર્થીઓની ભીડ જામે છે. પાર્શ્વનાથ દાદાના દર્શને આવતા દર્શનાર્થીઓને કોઈ પણ જાતની અગવડ ના પડે તે માટે વહીવટી તંત્ર પણ સજ્જ છે. શંખેશ્વર તીર્થ જૈન ધર્મનો સાચો અને સાર્થક અર્થ સમજાવતું હોવાથી પાર્શ્વનાથ દાદાના દર્શન માટે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત અનેક રાજનેતાઓ અને ઉદ્યોગપતિઓ આવી ગયા છે. શંખેશ્વરમાં અનેક દેરાસરો હોવાને કારણે આજે શંખેશ્વર મહાતીર્થ તરીકે સમગ્ર વિશ્વમાં ખ્યાતિ મેળવી ચૂક્યું છે. તો તમે પણ અહીં આવો અને 108 પાર્શ્વનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવો. સાથે સાથે દેરાસરોની ભવ્યતા, સુંદરતા અને સ્થાપત્યકળાને માણો.